હેલો ફ્રેન્ડ્સ, હું વિશાલ દવે, ઇંગ્લિશ ટીચર. મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે જોઈ શકો છો કે તમારી સ્ક્રીન ઉપર અત્યારે ધોરણ 12નો યુનિટ 1 એનું રીડ 1 કેન યુ ઇન્સ્ટોલ લવ એ દર્શાઈ રહ્યું છે. મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમને ધોરણ 11, ધોરણ 12, 11th, ધોરણ 6, 7 અને 8ના તમામ વિડીયો લેક્ચર્સ જે છે ગ્રામર અને ટેક્સ્ટ બુકને રિલેટેડ એ પ્રાપ્ત થશે. તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કેન યુ ઇન્સ્ટોલ લવની અંદર બે વ્યક્તિઓ વચ્ચેના ડાયલોગ આપણને આપવામાં આવેલા છે, જેમાં કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવની પાસે એક કસ્ટમર જે છે એ આવે છે. અહીંયા એવું સમજવામાં આવ્યું છે કે માણસ એક કમ્પ્યુટર સિસ્ટમ બની ગયો છે. જેવી રીતે આપણા કોમ્પ્યુટરની અંદર, આપણા લેપટોપની અંદર અથવા તો આપણા મોબાઈલની અંદર એક ઓપરેટિંગ સિસ્ટમ હોય છે, એવી રીતે માણસની અંદર જો એક ઓપરેટિંગ સિસ્ટમ હોય અને જેવી રીતે આપણા મોબાઈલમાં, કમ્પ્યુટરમાં કે લેપટોપની અંદર આપણે અલગ અલગ પ્રકારની એપ્લિકેશનો જે ઇન્સ્ટોલ કરીએ છીએ, જે ઇન્સ્ટોલ થયા પ્રમાણે એનું અલગ અલગ પ્રકારનું એ વર્ક કરે છે. કોઈ જે છે એ મ્યુઝિક ફાઇલ વગાડી શકે છે, તમને વિડીયો દર્શાવી શકે છે. કોઈ વસ્તુ જે છે એની અંદર તમે ટાઈપ કરી શકો છો, લખી શકો છો, વિડીયો મોકલી શકો છો, પ્રાપ્ત કરી શકો છો. કોઈક એપ્લિકેશનમાંથી તમે તમારા મોબાઈલની અંદર રહેલા વિડીયો જે છે એ બીજાના મોબાઈલમાં આપી શકો છો. તો આ અલગ અલગ પ્રકારના જે ફંક્શન્સ આપણા મોબાઈલમાં કે લેપટોપમાં જે થઈ શકે છે, માનો કે કોઈ વ્યક્તિ કે જેની અંદર આવા પ્રકારની સિસ્ટમો એપ્લાય કરવાથી એ વ્યક્તિ જે છે એ અલગ અલગ પ્રકારના કાર્યો કરી શકે, તો એ પરિસ્થિતિ શું હોય? તો એના માટે થઈને એક કસ્ટમર જે છે કે જેની અંદર અમુક પ્રકારની ફાઇલ્સ એ નથી, એ મિસિંગ થયેલી છે, તો એ પ્રેમની ફાઇલ જે પોતાની અંદર ઇન્સ્ટોલ કરવા માંગે છે, તો એ કેવી રીતે થશે એ વસ્તુને એ અહીંયા કસ્ટમર રિપ્રેઝેન્ટેટિવ જે છે એ સમજાવી રહ્યા છે એના ગ્રાહકને. એ બે વચ્ચેના સંવાદો છે એને એ આપણે અહીંયા એ સમજીએ. તો ડાયલોગની શરૂઆત થાય છે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ, કે જેને આપણે CSRના શોર્ટ નેમથી એ જાણશું. તો કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ એ કહે છે કેન યુ ઇન્સ્ટોલ લવ. કસ્ટમરને પૂછે છે કે શું તમે તમારા અંદર પ્રેમ ઇન્સ્ટોલ કરી શકો છો? ત્યારે કસ્ટમર એને જવાબ આપે છે. કસ્ટમર સેડ, આઈ કેન ડુ ધેટ, કે હા, હું તે કરી શકું છું. આઈ એમ નોટ વેરી ટેકનિકલ બટ આઈ થિંક આઈ એમ રેડી ટુ ઇન્સ્ટોલ નાવ. કે જો મને બહુ તકનીકી બાબતો જે છે એના વિશે ખ્યાલ નથી, પણ હું એના માટે તૈયાર છું લવ જે છે એને મારા અંદર ઇન્સ્ટોલ કરવા માટે. અને પછી પૂછે છે વોટ ડુ આઈ ડુ ફર્સ્ટ. મારે સૌ પ્રથમ પ્રેમ જો મારામાં ઇન્સ્ટોલ કરવો છે તો સૌ પ્રથમ મારે શું કરવું પડશે? ત્યારે CSR એને જવાબ આપે છે ધ ફર્સ્ટ સ્ટેપ ઇઝ ટુ ઓપન યોર હાર્ટ. સૌથી પહેલું જે સ્ટેપ છે, પહેલું પગલું જે છે એ તમારે તમારા હૃદયને ઓપન કરવાનું છે. કેન યુ લોકેટ યોર હાર્ટ મેમ. પૂછે છે કે શું તમે તમારા હૃદય ક્યાં આવેલું છે, ક્યાં સ્થિત છે, શું એ તમને માહિતી છે, તમે જાણો છો? ત્યારે કસ્ટમર જવાબ આપે છે યસ આઈ હેવ, કે હા, મને ખ્યાલ છે મારું હૃદય ક્યાં છે. બટ ધેર આર સેવરલ પ્રોગ્રામ્સ રનિંગ રાઇટ નાવ. કે પણ અત્યારે મારા હૃદયની અંદર કેટલાક કાર્યક્રમો જે છે, પ્રોગ્રામ્સ એ રન થઈ રહ્યા છે. ઇઝ ઇટ ઓકે ટુ ઇન્સ્ટોલ વાઇલ ધે આર રનિંગ. કે એ પ્રોગ્રામ જ્યારે રન થઈ રહ્યા છે તો એ સમયે મારા અંદર પ્રેમને ઇન્સ્ટોલ કરવો એ શું યોગ્ય રહેશે, બરાબર રહેશે? ત્યારે CSR એને પૂછે છે વોટ પ્રોગ્રામ આર રનિંગ મેમ. કે તમારા અંદર કયા કયા પ્રોગ્રામ એ રન થઈ રહ્યા છે, તમે મને કહી શકો છો? ત્યારે કસ્ટમર જે છે એને જવાબ આપે છે લેટ મી સી, કે ચાલો હું તમને જોઈ અને જણાવું. આઈ હેવ પાસ્ટ hurt.exe, લો esteem.exe, grood.exe એન્ડ resentment.com રનિંગ રાઇટ નાવ. 4 પ્રોગ્રામ્સના નામ આપે છે. સૌથી પહેલું પાસ્ટ હર્ટ. ભૂતકાળમાં કોઈએ જ્યારે આપણને કોઈ પણ રીતે ઈજા પહોંચાડેલી છે, શાબ્દિક રીતે જે આપણને દુઃખ આપેલું છે, તો એના પ્રત્યે જે આપણને એક પ્રકારનો ભાવ હોય છે કે જેને પાસ્ટ હર્ટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી લો એસ્ટીમ.
લો શબ્દનો અર્થ અહીંયા અલ્પ પ્રમાણમાં, ઓછા પ્રમાણમાં, અને એસ્ટીમ શબ્દનો અર્થ અહીંયા સન્માન. પોતાનું સન્માન જે છે, પોતાનું મહત્ત્વ જે છે એ ઓછું ગણે છે, એવા પ્રકારનો એક પ્રોગ્રામ છે. ત્યાર પછી ગ્રુડ એટલે કે ધૃણા, નફરતનો ભાવ, તિરસ્કારનો ભાવ, અને રિઝેન્ટમેન્ટ એટલે કે રોષ અથવા તો ગુસ્સો. એટલાક પ્રોગ્રામ્સ જે છે એ કસ્ટમરના હાર્ટની અંદર એ રન થઈ રહ્યા છે. ત્યારે CSR એને જવાબ આપે છે, કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ સેડ, નો પ્રોબ્લેમ, લવ વિલ ઓટોમેટિકલી ઇરેઝ પાસ્ટ હર્ટ ડોટ exe ફ્રોમ યોર કરંટ ઓપરેટિંગ સિસ્ટમ. કે કંઈ ચિંતા ન કરો, તમારા અંદર જ્યારે પ્રોગ્રામ ઇન્સ્ટોલ થશે ને લવ, તો પાસ્ટ હર્ટ જે છે એ આપોઆપ જ એની મેળે જ એ ઓપરેટિંગ સિસ્ટમમાંથી ઇરેઝ કરી દેવામાં આવશે, એને સાફ કરી દેવામાં આવશે. ઇટ મે રિમેન ઇન યોર પરમનન્ટ મેમરી બટ ઇટ વિલ નો લોંગર ડિસરપ્ટ અધર પ્રોગ્રામ્સ. કે હા, તમારી જે પરમનન્ટ મેમરી છે એટલે કે જે કાયમી યાદદાસ્ત છે એ કાયમી યાદદાસ્તમાં એ રહેશે, પણ પ્રોગ્રામ જ્યારે લવ ઇન્સ્ટોલ થશે તો એમાં ક્યાંય વચ્ચે ડિસરપ્ટ નહીં થાય કે જેથી કરીને તમને એમાં વિક્ષેપ પડે. લવ વિલ ઇવેન્ચ્યુઅલી ઓવરરાઇટ લો એસ્ટીમ ડોટ exe વિથ અ મોડ્યુલ ઓફ ઇટ્સ ઓન કોલ્ડ હાઈ એસ્ટીમ ડોટ exe. ત્યાર પછી બીજો પ્રોગ્રામ છે લો એસ્ટીમ. તો એ લો એસ્ટીમ પ્રોગ્રામ જે છે એ આપોઆપ જ એ અપગ્રેડ થઈ જશે અને એના બદલે હાઈ એસ્ટીમ જે છે એ તમારા અંદર એ આપી જશે. However, you have to completely turn off groot.exe and resentment.com. જો કે આમ છતાં પણ બે પ્રોગ્રામ્સ જે છે કે જેને તમારે તમારી જાતે જ એ સંપૂર્ણ રીતે બંધ કરવા પડશે, અને એ પ્રોગ્રામ્સ છે groot.exe and resentment.com. આ બંને પ્રોગ્રામ્સ જે છે એને તમારે તમારી જાતે જ એ બંધ કરવા પડશે, એ આપોઆપ બંધ નહીં થાય. Those programs prevent love from being properly installed. કારણ કે આ બે પ્રોગ્રામ એવા છે કે જેને જ્યારે તમારા અંદર પ્રેમ ઇન્સ્ટોલ કરવામાં આવે છે તો એ સમયે એ પ્રેમને ઇન્સ્ટોલ થતાં એ રોકી શકે છે, યોગ્ય રીતે પ્રેમને તમારા અંદર ઇન્સ્ટોલ ન થવા દે, એ કંઈક ને કંઈક અડચણ ઊભી કરે, કંઈક ને કંઈક વિક્ષેપ એ ઊભા કરી શકે છે. કેન યુ ટર્ન ઓફ ધોઝ મેમ? CSR પૂછે છે કસ્ટમરને કે મેડમ, શું તમે આ પ્રોગ્રામ્સ એ તમારી જાતે એ બંધ કરી શકો છો, ટર્ન ઓફ કરી શકો છો? CSRને કસ્ટમર જવાબ આપે છે, I don't know how to turn them off. Can you tell me how? ત્યારે કસ્ટમર કહે છે કે મને ખબર નથી કે આ પ્રોગ્રામ મારે કેવી રીતે બંધ કરવા. શું તમે મને કહી શકો છો કે આ પ્રોગ્રામ્સ એ હું કેવી રીતે બંધ કરી શકું? ત્યારે CSR જવાબ આપે છે, માય પ્લેઝર, કે હા, મને ખુશી થશે તમને શીખવાડતા, એ વસ્તુ મને આનંદ થશે. ગો ટુ યોર સ્ટાર્ટ મેનુ, કે સૌ પ્રથમ તો તમે તમારા સ્ટાર્ટ મેનુમાં એ જાઓ, એન્ડ ઇન્વોક forgiveness.exe. ત્યાં જઈ અને forgiveness.exe જે છે એની તમારે હેલ્પ લેવાની છે, મદદ લેવાની છે. અહીંયા ઇન્વોક કરવું એટલે એને જગાડવું, એની હેલ્પ લેવી, એની મદદ કરવી. Do this as many times as necessary until groot.exe and resentment.com have been completely erased. કે આ કાર્ય તમારે એટલી વખત કરવાનું છે જ્યાં સુધી આ groot.exe અને resentment.com જે છે એ સંપૂર્ણ રીતે તમારી ઓપરેટિંગ સિસ્ટમમાંથી એ સાફ ન થઈ જાય, નીકળી ન જાય, ત્યાં સુધી એ તમારે આ કાર્ય જે છે એ કરતું રહેવાનું છે. કસ્ટમર એને પૂછે છે, ઓકે આઈ એમ ડન. કસ્ટમર કહે છે કે સારું, ચાલો, resentment.com અને groot.exe આ બંને પ્રોગ્રામ જે છે એ કમ્પ્લીટલી મારા અંદરથી ઇરેઝ થઈ ગયા છે. લવ હેઝ સ્ટાર્ટેડ ઇન્સ્ટોલિંગ ઇટ સેલ્ફ ઓટોમેટિકલી. ઇઝ ધેટ નોર્મલ? ત્યાર પછી એ કસ્ટમર અનુભવે છે કે પ્રેમ એની અંદર આપોઆપ જ એ ઇન્સ્ટોલ થવા લાગ્યો છે. એટલે CSRને પૂછે છે કે શું આ સામાન્ય છે, આ નોર્મલ છે, લવ આવી રીતે ઇન્સ્ટોલ થવા લાગે? ત્યારે CSR એને જવાબ આપે છે, યસ ઇટ ઇઝ, કે હા, આ વસ્તુ સામાન્ય છે. યુ શુડ રિસીવ અ મેસેજ ધેટ સેઝ ઇટ વિલ રીઇન્સ્ટોલ ફોર ધ લાઈફ ઓફ યોર હાર્ટ. કે હવે તમારા સ્ક્રીન ઉપર એક તમને મેસેજ એ પ્રાપ્ત થશે કે જેમાં લખેલું હશે કે હવે પ્રેમ જે છે એ જીવનભર માટે તમારા હૃદયની અંદર ઇન્સ્ટોલ થઈ ગયો છે, તમે એને પાછો ફરી વખત ગમે ત્યારે એ ઇન્સ્ટોલ કરી શકો છો. ડુ યુ સી ધેટ મેસેજ? શું તમને આ મેસેજ એ દેખાઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો? કસ્ટમર, યસ આઈ ડુ. ત્યારે ગ્રાહક જવાબ આપે છે કે હા, મને એ મેસેજ દેખાઈ રહ્યો છે. ઇઝ ઇટ કમ્પ્લીટલી ઇન્સ્ટોલ? કે શું હવે મારામાં પ્રેમ સંપૂર્ણ રીતે એ ઇન્સ્ટોલ એ થઈ ગયો?
CSR એને જવાબ આપે છે યસ, કે હા. બટ રિમેમ્બર દેટ યુ હેવ ઓનલી ધ બેઝ પ્રોગ્રામ, કે પણ યાદ રાખો તમારા અંદર માત્ર આ બેઝ પ્રોગ્રામ એટલે કે પ્રાથમિક પ્રોગ્રામ છે, તમારા અંદર હજી આ પાયાનો પ્રોગ્રામ છે. યુ નીડ ટુ બિગિન કનેક્ટિંગ ટુ અધર હાર્ટ્સ ઇન ઓર્ડર ટુ ગેટ ધ અપગ્રેડ્સ, કે જો હવે તમારે પ્રેમને અપગ્રેડ કરવો છે, બરાબર. જેવી રીતે આપણે મોબાઈલની અંદર કોઈ એપ્લિકેશનને ડાઉનલોડ કરીએ છીએ, ઇન્સ્ટોલ કરીએ છીએ, પછી અમુક સમય એની અંદર કેટલાક સુધારા વધારા આવે, અપગ્રેડેશન આવે, બરાબર. તો એવી રીતે પ્રેમની અંદર પણ એ અપગ્રેડેશન છે. કેટલાય પ્રકારના અલગ અલગ એ ભાવ, અલગ અલગ પ્રકારની લાગણીઓ જે છે એ એની અંદર આવે છે, કે જો તમારે એ પ્રકારના અપગ્રેડેશન જોતા છે, તમારે તમારો પ્રેમ જે છે એના અંદર સુધારા કરવા છે, તો તમારે બીજાના હૃદયો સાથે તમારા હૃદયને કનેક્ટ કરવું પડશે, જોડવું પડશે. કસ્ટમર, ઉપ્સ, આઈ હેવ એન એરર મેસેજ ઓલરેડી, વોટ શુડ આઈ ડુ? અચાનક કંઈક એરર આવી જાય છે, એટલે કસ્ટમર જે છે એ CSR પાસેથી એના માટે માર્ગદર્શન માંગતા પૂછે છે કે અચાનક જ કંઈક પ્રકારની એરર આવી ગઈ છે, તો હવે મારે એના માટે શું કરવું? ત્યારે CSR એને જવાબ આપે છે વોટ ડઝ ધ મેસેજ સેઝ, કે જુઓ તો તમારા સ્ક્રીન ઉપર જે મેસેજ દર્શાવાય છે એ શું કહી રહ્યો છે. ત્યારે કસ્ટમરે વાંચીને સંભળાવતા કહે છે ઇટ સેઝ એરર 412 પ્રોગ્રામ નોટ રન ઓન ઇન્ટરનલ કોમ્પોનન્ટ્સ. વોટ ડઝ ધેટ મીન? એરર જે આપવામાં આવેલી છે એનો નંબર 412 412 નંબર છે, અને એવું કહે છે કે પ્રોગ્રામ નોટ રન ઓન ઇન્ટરનલ કોમ્પોનન્ટ્સ. કોમ્પોનન્ટ્સ એટલે ઘટકો, ભાગ, બરાબર. અને ઇન્ટરનલ એટલે આંતરિક, આંતરિક જે ભાગો છે એના ઉપર આ પ્રોગ્રામ એ રન નથી થતો. આનો અર્થ શું? વોટ ડઝ ઇટ ધેટ મીન? ત્યારે CSR એને સમજાવતા કહે છે ડોન્ટ વરી મેડમ, ધેટ્સ અ કોમન પ્રોબ્લેમ, કે ચિંતા ન કરો, જે તમને અત્યારે મેસેજ દર્શાવાઈ રહ્યો છે એ એકદમ સામાન્ય વાત છે. It means that the love program is set up to run on external hearts but has not yet been run on your heart. કે જો મેડમ ચિંતા ન કરો, તમારા અંદર જે લવ પ્રોગ્રામની સેટઅપ થયું છે, એટલે કે જે સ્થાપના થઈ છે, એ માત્ર એક્સટર્નલ હાર્ટ એટલે કે બાહ્ય હૃદયો જે છે, બીજાના હૃદયો છે, એના ઉપર એ રન થશે, નોટ ઓન યોર, બરાબર ને, તમારા પોતાના હૃદય ઉપર નહીં. ઇટ ઇઝ વન ઓફ ધોઝ કોમ્પ્લિકેટેડ પ્રોગ્રામિંગ થિંગ્સ, કે આ વસ્તુ જે છે ને એ થોડીક જટિલ છે. કોમ્પ્લિકેટેડ છે એટલે કે થોડીક જટિલ છે. આને વસ્તુને તમારે વધારે વ્યવસ્થિત રીતે ઊંડાણપૂર્વક એ સમજતી રહેવી પડશે. બટ ઇન નોન ટેકનિકલ ટર્મ્સ ઇટ મીન્સ યુ હેવ ટુ લવ યોર ઓન મશીન બિફોર ઇટ કેન લવ અધર્સ. કે પણ જો સરળ ભાષામાં તમને સમજાવતા કહું તો તમે બીજાને પ્રેમ ક્યારે કરી શકો? જો તમે તમારા પોતાની જાતને પ્રેમ કરતા હો, બરાબર ને. તો તમારે પહેલાં તો તમારા પોતાના મશીનને એટલે કે તમારા પોતાના શરીરને, તમારે તમારી પોતાની જાત જે છે એને પ્રેમ કરતાં શીખવું પડશે, જેથી કરીને તમે બીજાને એ પ્રેમ કરી શકો છો. ત્યારે કસ્ટમર એને પૂછે છે સો વોટ શુડ આઈ ડુ? તો કસ્ટમર પૂછે છે કે તો એના માટે મારે એ શું કરવું જોઈએ, હું શું કરી શકું? ત્યારે CSR જવાબ આપતા કહે છે કેન યુ ફાઇન્ડ ધ ડિરેક્ટરી કોલ્ડ સેલ્ફ એક્સેપ્ટન્સ? કે જુઓ તમારા અંદર એક ડિરેક્ટરી હશે, એક ફાઇલ હશે કે જેનું નામ સેલ્ફ એક્સેપ્ટન્સ, આત્મનો સ્વીકાર, પોતાનો સ્વીકાર અથવા તો સ્વનો સ્વીકાર. કસ્ટમર યસ આઈ હેવ ઇટ, કે હા છે મારા અંદર. એ પોતે ચેક કરે છે અને કહે છે કે યસ ધેર ઇઝ. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ એક્સિલેન્ટ, યુ આર ગેટિંગ ગુડ એટ ધીસ. ગ્રાહક જે છે એની આ ઝડપ જોઈને, સ્પીડ જોઈને CSR એના વખાણ કરતા કહે છે કે સરસ, તમે આ બહુ ઝડપથી એ વસ્તુ શીખી રહ્યા છો. ત્યારે કસ્ટમર એના પોતાના વખાણ સાંભળીને CSRનો આભાર માને છે અને કહે છે થેન્ક યુ. CSR એને આગળ સમજાવતા કહે છે યુ આર વેલકમ. ક્લિક ઓન ધ ફોલોવિંગ ફાઇલ્સ એન્ડ ધેન કોપી ધેમ ટુ ધ માય હાર્ટ ડિરેક્ટરી. કે હવે હું જેટલી ફાઇલ તમને કહું એટલી ફાઇલ પર ક્લિક કરી અને એને તમારા માય હાર્ટ નામની જે ડિરેક્ટરી છે એ માય હાર્ટ ડિરેક્ટરીની અંદર તમારે એને કોપી કરી દેવાનું છે. ફોરગીવ સેલ્ફ .doc, સેલ્ફ એસ્ટીમ .txt, રિયલાઇઝ વર્થ .txt એન્ડ ગુડનેસ .doc. આટલી ફાઇલ જે છે એને તમારે તમારા માય હાર્ટ ડિરેક્ટરીની અંદર એ કોપી કરી દેવાની છે. The system will override any conflicting file and begin patching any faulty programming. કે જો તમારા સિસ્ટમ જ છે ને ઓટોમેટિક જ જે પ્રોગ્રામની અંદર સુધારા વધારા કરવાની જરૂર હશે, એક પ્રકારે પેચ વર્ક કરવું એટલે થાગડ થીગડ કરવું, જ્યાં જે વસ્તુની જરૂરિયાત હશે એ પ્રકારની આ ફાઇલમાંથી જે ફાઇલો એને જરૂરિયાત છે એ પોતે એને લઈ લેશે અને જે કાંઈ પણ વિરોધાભાસી છે એ વિરોધાભાસીની ઉપર ઓવરરાઇડ કરી દેવું, એટલે કે એના ઉપર
જે વિરોધાભાસી ફાઇલ છે એને દબાવી દેવામાં આવશે અને એની ઉપર નવી ફાઇલો જે છે એને ઇન્સ્ટોલ કરી દેવામાં આવશે. ઓલ્સો યુ નીડ ટુ ડિલીટ selfcritic.exe ફ્રોમ ઓલ ડિરેક્ટરીઝ, કે એ ઉપરાંત એક ફાઇલ છે સેલ્ફ ક્રિટિક કે જેને તમારે સંપૂર્ણ રીતે ડિલીટ કરવાની છે. તમારી જેટલી ફાઇલોની અંદર જેટલી ડિરેક્ટરીની અંદર આ ફાઇલ પડી હોય એને તમારે ડિલીટ કરવાની છે. એન્ડ ધેન એમ્પ્ટી યોર રિસાયકલ બિન આફ્ટરવર્ડ્સ ટુ મેક શ્યોર ઇટ ઇઝ કમ્પ્લીટલી ગોન એન્ડ નેવર કમ્સ બેક. અને એ પછી તમારી જે રિસાયકલિંગ બિન છે, એટલે કે જેની અંદર તમે જે ડિલીટ કરેલી ફાઇલ, મોબાઈલની અંદર તમે જોયું હશે તો ટ્રેશ નામનું એક ફોલ્ડર આપવામાં આવેલું હોય છે આપણને, બરાબર ને? તો તમે કંઈ પણ વસ્તુ ડિલીટ કરો છો તમારા મોબાઈલમાંથી, એ બધી વસ્તુ ટ્રેશમાં એ રૂપાંતરિત થઈ જાય છે, સ્થાનાંતરિત થઈ જાય છે. એક વખત તમે ટ્રેશમાંથી એ વસ્તુ ડિલીટ કરી દો છો તો પછીથી એ વસ્તુ જે છે તમારા મોબાઈલમાં ક્યાંય હોતી નથી. જો ટ્રેશમાં તમે હોય ને એના ઉપર સિલેક્ટ કરો તો તમે એને રિસ્ટોર કરી શકો છો, એટલે કે જ્યાં હતી ત્યાં ને ત્યાં એ ફાઇલ એ તમે મોકલી શકો છો. તો એવી જ રીતે કમ્પ્યુટરની અંદર રિસાયકલ બિન આવે છે. તમે જે કંઈ પણ વસ્તુ કમ્પ્યુટરમાંથી ડિલીટ કરો છો એ રિસાયકલ બિનમાં એ ટ્રાન્સફર થઈ જાય છે. ત્યાંથી તમે જ્યારે એને ડિલીટ કરો છો તો એ વસ્તુ ત્યાંથી પછી એ કમ્પ્લીટલી ગોન, એટલે અહીંયા એમ કહે છે કે તમારે રિસાયકલ બિન જે છે એને કમ્પ્લીટલી સાફ કરી નાખવાની છે, જેથી કરીને એ ફાઇલ ક્યારેય પરત તમારા અંદર પાછી ન આવે. કસ્ટમર ગોટ ઇટ. કસ્ટમર જે છે એ એની સૂચનાઓ પ્રમાણે એ અનુસરણ કરે છે અને એ ફાઇલ્સ જે છે એને ડિલીટ કરી દે છે. રિસાયકલ બિન જે છે એ સંપૂર્ણ રીતે એ સાફ કરી નાખે છે. માય હાર્ટ ઇઝ ફિલિંગ અપ વિથ રિયલી નીટ ફાઇલ્સ. smile.mpg is playing on my monitor right now and it shows that warmth.com, peace.exe and contentment.com are copying themselves all over my heart. ત્યાર પછી એમ કહે છે કે હવે મારું હૃદય જે છે નવી ફાઇલોથી એ ઉભરાઈ રહ્યું છે, જેમાં સ્માઇલ એ દર્શાવાઈ રહ્યું છે મોનિટર ઉપર, વાર્મથ એટલે કે ઉષ્મા, સ્નેહ, પીસ એટલે કે શાંતિ અને કન્ટેન્ટમેન્ટ એટલે કે સંતોષ જે છે એ મારા હૃદયની અંદર કોપી થઈ રહ્યા છે. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ. ધેન લવ ઇઝ ઇન્સ્ટોલ્ડ એન્ડ રનિંગ, કે તો એનો અર્થ એવો થયો કે લવ પ્રોગ્રામ જે છે એ તમારામાં ઇન્સ્ટોલ થઈ ગયો છે અને એ રન થવા લાગ્યો છે. યુ શુડ બી એબલ ટુ હેન્ડલ ઇટ ફ્રોમ હિયર, કે હવે તમે એનો અત્યારથી જ અહીંથી જ એટલે કે અત્યારથી જ તમે એનો યુઝ કરી શકો છો, ઉપયોગ કરી શકો છો. વન મોર થિંગ બિફોર આઈ ગો. હવે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ જે છે રજા લેતા પહેલાં એમ કહે છે કે એક વસ્તુ માત્ર હું અહીંથી જાવ એ પહેલાં કહું. કસ્ટમર યસ. ગ્રાહક જે છે પૂછે છે મેડમ કે હા શું, મારે કઈ બાબતનું એ વસ્તુનો ખ્યાલ રાખવાનો છે, તમારે શું કહેવું છે? CSR. લવ ઇઝ ફ્રીવેર, કે જુઓ પ્રેમ એ એવી વસ્તુ છે કે જેની કોઈ કિંમત એ કોઈ લગાવી શકતું નથી, મુક્તપણે મળતો એ પ્રેમ છે. બી શ્યોર ટુ ગીવ ઇટ, કે યાદ રાખજો તમે જેટલો એને વહેંચી શકો, શેર કરી શકો એટલો એને તમે શેર કરજો. એન્ડ ઇટ્સ વેરિયર મોડ્યુલ્સ ટુ એવરીબડી યુ મીટ. એના અલગ અલગ સ્વરૂપો હશે. તમે જેમ અલગ અલગ વ્યક્તિઓને મળશો એમ એના તરફથી તમને મળતો પ્રેમ, એના તરફથી તમને મળતો સ્નેહ જે છે અને તમારો સ્નેહ એના સ્વરૂપો જે છે મોડ્યુલ્સ એ અલગ અલગ હશે. ધે વિલ ઇન ટર્ન શેર ઇટ વિથ અધર પીપલ. અને જ્યારે તમે કોઈકની સાથે કોઈ સારો વ્યવહાર કરશો, પ્રેમથી વ્યવહાર કરશો, તો એ જ પ્રકારનો એ વ્યવહાર જે છે એ કોઈ બીજાની સાથે કરશે, એટલે કે કોઈ અન્ય વ્યક્તિને મળશે ત્યારે એ એની સાથે એ પ્રકારનો વ્યવહાર કરશે. એન્ડ ધે વિલ રિટર્ન સમ રિયલી નીટ મોડ્યુલ્સ બેક ટુ યુ. અને આમ કરતાં ફરી વખત તમે વહેંચેલો પ્રેમ જ્યારે તમારા સુધી પહોંચશે તો એનું કંઈક સ્વરૂપ જે છે એ અલગ જ હશે, કંઈક નવું જ હશે. કસ્ટમર આઈ વિલ થેન્ક યુ ફોર યોર હેલ્પ. ગ્રાહક જે છે એ કહે છે કે હા હું એ વસ્તુનું ધ્યાન રાખીશ અને તમે જે મને આ પ્રેમ ઇન્સ્ટોલ કરવામાં જે હેલ્પ કરી છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો યુનિટ 1 જે છે એનો રીડ પહેલો કેન યુ ઇન્સ્ટોલ લવ જે છે એ પૂર્ણ થાય છે. હું આશા રાખું છું કે તમે વ્યવસ્થિત રીતે આ યુનિટના રીડને એ સમજેલા હશો. મિત્રો, મારી ચેનલને એ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.